जीव जंतु खूब गमे छे। तेना दोस्त भद्रेश ने तेमनो डर लागे छे। ते कहे मने ते करडी जाए तो? अनिरुद्ध कहे ते तो केटला नाना होय, एमने तू मारी डब्बी मा मुकीने जो, तने ते बधा गमी जशे। हवे हूँ फकरो बांचु छु। अनिरुद्ध ने जीव जंतु खूब गमे छे। अनिरुद्ध ना बराबर तेना दोस्त भद्रेश ने जीव जंतु नो खूब सरस, तेमनो डर लागे छे। भद्रेश अही आवे ते कहे भद्रेश ने जीव जंतु एटले के मने ते करडी जाए तो? अनिरुद्ध कहे जीव जंतु तो कितला नाना होय, अही शू आवशे? हाँ, ते तो कितला नाना होय। जीव जंतुओ ने एमने भद्रेश तू अनिरुद्धनी मारी डब्बी मा मुकीने जो। भद्रेश ने जीव जंतु तने ते बधा गमी जशे। बन्ने माथी कयू लखाण सारू लागे छे? बन्ने ना वाक्यो मा शू फेर छे? हवे आवो बीजो एक फकरो जोईए। जोयू बधाए? हवे कोई एक विद्यार्थी फकरो अवाचे अने बीजा विद्यार्थियो रंगीन शब्दों ने लागू पड़तो शब्द फकरा बमाथी शोधी अने मोटे थी बोलशे। जोड़का जोड़ो। बार दोस्तों, हवे तमारे जोड़का जोड़वाना छे। अविभागमा आपेला नामने तेमनी जग्याए वपराता शब्द साथे ब विभागमाथी शोधी अने तेनी सामे वच्चे आपेली खाली जग्यामा लखवाना छे। पहलो शब्द अनिरुद्धना छे, तेनी जग्याए शू वपराय? वेरी गुड, अनिरुद्धना सामे तेना लखो। भद्रेश ने सामे शू आवशे? हा, ए पण साचू, भद्रेश ने सामे तेने लखो। ए मुजब डब्बी मा सामे तेमा जीव जंतुओ ने सामे तेमने अने जीव जंतुओ नो सामे तेमनो आवशे। दोस्तों, आपणे नामनी जग्याए बीजा शब्दो मुक्या। नामनी जग्याए मुकाता शब्दने सर्वनाम कहे छे। छेकी फरी लखो। मित्रों, अही आपेला वाक्यों मा जे शब्दों पासे पासे बताव्या छे एमा एक जरूरी छे अने बीजो बिन जरूरी छे। जेनी जरूर नथी एना पर छेको मारी आपेला वाक्यों फरीथी लखवाना छे। एक, बाळको तमे कीड़ी जोई छे? कीड़ी ने तेने केटला पग होय छे? तमने बाळको ने खबर छे आमा कया शब्दो बिन जरूरी छे? सरस, कीड़ी ने अने बाळको ने शब्दो
બિન જરૂરી છે. તેમના પર છેકો મારી વાક્ય ફરી લખીએ. બે મંકોડો પૂછે, ભાઈઓ બહેનો ઓળખો છો મને? મંકોડાને, મંકોડાના મારા ચટકાનો સ્વાદ ચાખ્યો છે? તો પછી કહો, મારે મંકોડાને કેટલા પગ છે? આ વાક્યોમાં મંકોડાને, મંકોડાના અને મંકોડાને શબ્દો બિનજરૂરી છે. મારી દઈએ એમની પર છેકો. વાક્યો લખીએ ફરીથી. ત્રણ બાળકો દેડકાને તો બાળકોએ તમે જોયો હશે. કહો કેટલા પગ હોય તેને દેડકાને? તેની દેડકાની જીભ જોઈ, તે દેડકો શ્વાસ લે ત્યારે દેડકાનું તેનું પેટ કેવું હલે છે? નહીં? અરે વાહ, તમે તો બિનજરૂરી શબ્દો ફટાફટ બોલવા પણ લાગ્યા. બાળકોએ દેડકાને, દેડકાની, દેડકો અને દેડકાનું આ શબ્દો પર છેકો મારી વાક્યો ફરી લખીએ. ચાર ઈયળો બોલી, અમને ઈયળોને ઓળખો છો? ઈયળો અમે તો બધે જ હોઈએ, અનાજમાં અને વૃક્ષ પર, શાક ફળ અને ફૂલમાં. તમને માણસોને ભાવે એ બધું અનાજ, શાક ફળ ફૂલ વનસ્પતિ ઈયળોને અમને ભાવે. આમાં ઈયળોને, ઈયળો માણસોને અનાજ, શાક ફળ ફૂલ વનસ્પતિ અને ઈયળોને શબ્દો બિનજરૂરી છે. તેમને છેકી વાક્યો ફરી લખીએ. શોધો અને લખો. મિત્રો, હમણાં આપણે 1-4 ફકરા વાંચી એમાંથી બિનજરૂરી શબ્દો છેકી નાખ્યા. હવે અહીં આપેલા શબ્દો જુઓ. આ શબ્દો ફકરામાં કોના માટે વપરાયા છે એ અહીં ખાલી જગ્યામાં લખવાના છે. તમને સમજાય એટલે એક ઉદાહરણ પણ આપ્યું છે. તેને શબ્દ પહેલા ફકરામાં કીડીને અને ત્રીજા ફકરામાં દેડકાને માટે વપરાયો છે. એવી જ રીતે ત્રીજા ફકરામાં તમે શબ્દ બાળકોએ માટે વપરાયો છે. તમને શબ્દ પહેલા ફકરામાં બાળકોને માટે અને ચોથા ફકરામાં માણસોને માટે વપરાયો છે. મને બીજા ફકરામાં મંકોડાને માટે, મારા બીજા ફકરામાં મંકોડાના માટે, તેની ત્રીજા ફકરામાં દેડકાની માટે, તેનું ત્રીજા ફકરામાં દેડકાનું માટે અને તે શબ્દ પણ ત્રીજા ફકરામાં દેડકો માટે વપરાયો છે. જ્યારે ચોથા ફકરામાં અમને શબ્દ માટે ઈયળોને માટે બે વાર વપરાયો છે. અમે શબ્દ ચોથા ફકરામાં ઈયળો માટે વપરાયો છે.
અને છેલ્લો મારે શબ્દ બીજા ફકરામાં મંકોડાને માટે વપરાયો છે. શબ્દ બદલો. બાળ મિત્રો, અહીં આપેલા ફકરામાં રંગીન શબ્દો આપ્યા છે. એ શબ્દોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો લખી અને ફકરો ફરીથી લખવાનો છે. અનિરુદ્ધે એક ફુદ્દુ પકડ્યું અને ડબ્બીમાં બંધ કર્યું. ફુદ્દાને પહેલો રંગીન શબ્દ છે. ફુદ્દાને શબ્દના સ્થાને કયો શબ્દ મૂકીશું? તેને. અનિરુદ્ધે ભદ્રેશને ડબ્બીમાં જોવા કહ્યું. અહીં અનિરુદ્ધે શબ્દની જગ્યાએ કયો શબ્દ મુકાય? તેણે. ભદ્રેશે ડરતા ડરતા ડબ્બીમાં જોયું. પછી ભદ્રેશેના સ્થાને તેણે. ડબ્બીમાં ના સ્થાને તેમાં શબ્દ આવે. ડબ્બીની અંદરનું ફુદ્દું પતંગિયા જેવડું દેખાતું હતું. અહીં ડબ્બીની શબ્દના સ્થાને તેની શબ્દ આવશે. ફુદ્દાની પાંખ પર ઝીણા ઝીણા ટપકા હતા. અહીં પણ ફુદ્દાની શબ્દના સ્થાને તેની શબ્દ આવશે. ભદ્રેશની બીક જતી રહી અને ભદ્રેશની શબ્દના સ્થાને પણ તેની શબ્દ આવશે. ભદ્રેશે અનિરુદ્ધને કહ્યું. અનિરુદ્ધના કારણે ભદ્રેશની બીક જતી રહી. હવે ભદ્રેશ અનિરુદ્ધ પક્કા દોસ્ત. પછી ભદ્રેશેના સ્થાને તેણે અનિરુદ્ધના સ્થાને તારા. ભદ્રેશની ના સ્થાને મારી. અને ભદ્રેશ અનિરુદ્ધ શબ્દોના સ્થાને આપણે શબ્દ આવશે. ચાલો ગાઈએ ગીતડું. ભાઈ
જૂથ કાર્ય. બાળ મિત્રો, હવે તમારે જૂથમાં કાર્ય કરવાનું છે. ચાલો ત્રણ ત્રણ મિત્રોનું જૂથ બનાવી બેસી જાઓ. પહેલું જૂથ કાર્ય, એક ઓક્ટોપસને 8 પગ હોય તો 6 ઓક્ટોપસના કુલ કેટલા પગ થાય? આ એક પ્રશ્ન છે. એ સમજાય એટલે અહીં આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. એક, આ દાખલાનો જવાબ મેળવવા કઈ ક્રિયા કરવી જોઈએ? અ, ગુણાકાર. બ, ભાગાકાર. ક, બાદબાકી. તમારા જૂથનો સાચો જવાબ અ. બે, ઓક્ટોપસ સજીવ છે કે નિર્જીવ તે કઈ રીતે ખબર પડે? અ, તેને પગ છે તે પરથી. બ, કોઈ વડીલ કે શિક્ષકને પૂછવાથી. ક, ઉપરની બંને રીતે. જવાબ છે બ. હવે બીજું કાર્ય કરીએ. અહીં ફૂલદાનીની 7 હાર છે. દરેક હારમાં 4 ફૂલ છે. તો અહીં કેટલા ફૂલ થયા? એક, અહીં એટલે અ. દાખલો ગણતી વખતે બેઠા હોઈએ તે જગ્યા. બ, દાખલામાં. ક, વર્ગમાં. જવાબ બ, દાખલામાં આવશે. બે, આ દાખલાનો જવાબ કઈ રીતે મળશે? અ, 7 × 4. બ, 4 + 4 + 4 + 4. ક, 7 + 7 + 7 + 7. જવાબ શું આવે? ખૂબ સરસ, જવાબ અ. અને મિત્રો, જવાબ ક પણ આવી શકે. 3. બાળકો 2-2 હારમાં મેદાનમાં ગયા. આ વાક્ય પરથી કહો, ફૂલદાનીની હાર એટલે અ, ફૂલહારનું દાન. બ, ફૂલદાનીની લાઈન એટલે કે હરોળ. ક, હારી ગયેલી ફૂલદાની. જવાબ બ. 4. ફૂલદાની તૂટી ગઈ એટલે બધા ફૂલ વેરાઈ ગયા. આ વાક્ય પરથી કહો, ફૂલદાની એટલે અ, ફૂલનો ઢગલો. બ, ફૂલનો હાર. ક, ફૂલ મૂકવાનું સાધન. જવાબ ક. એક ડિઝાઇનમાં 3 કેરીઝ છે. કાપડના એક ટુકડામાં આવી 19 ડિઝાઇન છે. તો કાપડમાં કેટલી કેરી હશે? એક, અહીં કેરી એટલે અ, આંબા પર થાય એ. બ, કેરીનું ચિત્ર. ક, કેરીની છાપ. કહો મિત્રો જવાબ. ક. બે, આ દાખલાનો જવાબ કઈ રીતે નહીં મળે? અ, 19 × 3. બ, 19 + 3. ક, 3 × 19. આનો જવાબ છે બ. વાંચો અને લખો.
વિદ્યાર્થી મિત્રો, હવે અહીં આપેલો ફકરો વાંચી અને પછી તેના આધારે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પર ઠરાની નિશાની કરવાની છે. પંખીઓની ચાલવાની અને ઉડવાની રીત અલગ હોય છે, તેમની ડોકનું હલન ચલન પણ અલગ હોય છે. મેના તેની ડોક આગળ પાછળ આંચકાથી હલાવે છે. ઘુવડ તેની ડોક પાછળ તરફ ફેરવી શકે છે. પંખીઓના પીંછા જુદા જુદા રંગ આકાર અને કદના હોય છે. તેમના પીંછા તેમને ઉડવામાં અને હૂંફાળા રહેવામાં ઉપયોગી છે. કેટલાક સમય પછી પંખીઓ જૂના પીંછા ખેરવી નાખે છે, તેમની જગ્યાએ નવા પીંછા આવે છે. એક હૂંફ એટલે ગરમાવો, ઉકળાટ, બાફ. હૂંફ એટલે ગરમાવો, ત્યાં ખરાની નિશાની કરો. બે પંખી એટલે પાંખ, જેને પાંખ હોય તે કે જેને પગ હોય તે. સરસ, જેને પાંખ હોય તે. ત્રણ કદ એટલે વજન, દેખાવ કે નાનું મોટું. કદ એટલે નાનું મોટું, ત્યાં ખરાની નિશાની કરો. ચાર પક્ષીઓ કઈ કઈ રીતે જુદા પડે છે? ઉડ, ચાલ, રંગ, આકાર, કદ, ડોકનું હલનચલન, અવાજ અને આંખમાં ખરાની નિશાની કરો. પાંચ પક્ષીને શું શું ફરી મળી શકે છે? પગ, ચાંચ કે પીંછા? હા, પીંછા, ત્યાં ખરાની નિશાની કરો. છ ઘુવડ શું શું કરી શકે છે? સાત પીંછા ના હોય તો પક્ષીને શીશી મુશ્કેલી પડે. આઠ તમને મેનાની જેમ ડોક હલાવતા આવડે છે? હલાવો. દોસ્તો, બાકી રહેલા આ પ્રશ્નોના જવાબ પર તમારી જાતે ખરાની નિશાની કરો. ઉખાણા. ચાલો હવે કેટલાક ઉખાણા જોઈએ. તેમના જવાબમાં દેડકો, ખિસકોલી, બિલાડી અને કબૂતરમાંથી કોઈ એક હશે. હું વાક્ય બોલું, તેના પરથી તમારે જવાબ ધાડતા જવાનું છે કે કોની વાત ચાલે છે. ચાલો. એક તે ખોબામાં સમાઈ શકે તેવડું છે. તેના આગળના પગ પાછળના પગ કરતા ટૂંકા છે. તેને પૂંછડી છે. કોણ કહેશે જવાબ? ખિસકોલી. બે તેને પૂંછડી છે. તેના પગ એક સરખા છે. તેની આંખ અંધારામાં ચમકે છે. આ તો સહેલું છે ભાઈ. હા, બિલાડી. ત્રણ તે લાંબો કૂદકો લગાવે છે.
તેના પાછલા પગ આગલા પગ કરતા લાંબા છે. તે ચોમાસામાં ખાસ દેખાતે છે. હા સાચું, આ છે દેડકો. બોલો અને લખો વિદ્યાર્થી મિત્રો. હવે તમારે દેડકો, ખિસકોલી, બિલાડી અને કબૂતરમાંથી કોઈ બે વિશે બોલવાનું છે અને બાકીના બે વિશે લખવાનું છે. દેડકો ચાર પગ વાળો પાણીમાં રહેતો જીવ છે. દેડકા લીલા અને પીળા રંગના હોય છે. તે પાણી અને જમીન પર પણ રહી શકે છે. તેના પાછળના પગ આગળના પગ કરતા લાંબા હોય છે. આથી તે લાંબો કૂદકો લગાવી શકે છે. તે ચોમાસામાં ખાસ જોવા મળે છે. પાણી સુકાતા તે 6 મહિના સુધી જમીનમાં રહે છે. તેને શીત સમાધિ કહે છે. દેડકા નાની નાની માછલીઓ અને જીવ જંતુને પોતાનો ખોરાક બનાવે છે. ખિસકોલી 4 પગ વાળું, શરીરે લાંબા વાળ વાળું અને ગુચ્છાદાર પૂંછડી વાળું પ્રાણી છે. તેનું કદ નાનું હોય છે. તેના આગળના પગ પાછળના પગ કરતા ટૂંકા હોય છે. આથી તે લાંબુ કૂદી શકે છે. તે ઝાડ પર સડસડાટ કરતી ચડી જાય છે. તે એક ડાળ પરથી કૂદકો મારી બીજી ડાળ પર જાય છે. તે અનાજ, માણસોએ ફેંકી દીધેલો ખોરાક અને ઝાડના ફળનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. તેના શરીર પર પટ્ટા હોય છે. મિત્રો, બિલાડી અને કબૂતર વિશે મમ્મી પપ્પા પાસેથી જાણી અને પછી વર્ગમાં બોલજો. શોધો બાળ મિત્રો, અહીં આપેલું શબ્દ ચોરસ જુઓ. આમાં 5 જીવ જંતુના નામ છુપાયેલા છે. તમારે એને શોધી લખવાના છે અને એના પર ગોળ કરવાનું છે. ચાલો શોધીએ, લખીએ અને ગોળ કરીએ. જુઓ, પહેલું આડું